ચાલો આપણે દાબેલી બનાવીશું. તો એના માટે આપણે બટેકા બાફી લીધા છે. તો આપણે દાબેલી બનાવવાની શરૂ કરી. દાબેલીનો મસાલો બનાવવા માટે આપણે તેલ મૂકીશું. 1 પાવડું તેલ મૂકવાનું છે. 2 લવિંગનો વઘાર કરવાનો છે. એમાં આપણે થોડીક હિંગ નાખીશું. લાલ મરચું નાખીશું. પાણી નાખીશું. થોડુંક ધાણા જીરું નાખીશું. એને આપણે ઉકળવા દેવાનું છે. ઉકળી જાય ને એટલે મસાલો નાખવાનો છે. દાબેલીનો મસાલો જ છે સ્પેશિયલ. ઉકળી જાય એટલે આપણે બટેકા એડ કરી દઈશું. ધીમો ગેસ કરી નાખવાનો છે. આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. દાબેલીનો મસાલો સરસ કમ્પ્લીટ તૈયાર છે. આપણે એને ઉતારી લઈશું. પાવને આપણે કટિંગ કરી નાખીશું. પાવ આપણા કટિંગ થઈ ગયા છે. તો હવે એમાં આપણે આ સોસ સોપડી દેવું. આપણે બટેકાનો મસાલો દાબેલીનો બનાવ્યો છે. એ મસાલો આપણે એમાં આપણે શિંગદાણા નાખીશું. આપણે એમાં અને પાવને તળવા માટે માખણ મૂકીશું. આપણી દાબેલી તૈયાર છે. તો આપણે એને ઉતારી લઈશું. આપણે હવે દાબેલી તૈયાર છે. તો આપણે એમાં સેવ નાખીશું. આપણે હવે સર્વ કરીશું.